ટેલીમાં આજે મિત્રો આપણે ક્લોઝિંગ સ્ટોક મેન્યુઅલ કઈ રીતે ઇનપુટ કરાવો તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો ગેટવે ઓફ ટેલીની સ્ક્રીન ઓપન છે. અહીં સ્ટોક ક્લોઝિંગ સ્ટોક ઇનપુટ કરવા માટે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં જશું. અહીં અલ્ટર F1 કીબોર્ડથી અલ્ટર F1 કરશું. અહીં મેં ઓલરેડી એક સ્ટોક એકાઉન્ટ ઓપન કરેલ છે. અહીં ઓપનિંગ સ્ટોક આપણે 1 લાખ રૂપિયા નાખેલ છે. હવે ક્લોઝિંગ સ્ટોક ઇનપુટ કરાવવા માટે રાઈટ સાઈડ ક્લોઝિંગ સ્ટોક આગળ આવી એન્ટર આપવાનું રહેશે. અહીં ક્લોઝિંગ યર જે આવતું હોય તે ઇનપુટ કરાવવાનું છે. ત્યારબાદ અહીં ક્લોઝિંગ સ્ટોક જે મેન્યુઅલ દુકાન અથવા ગોડાઉનમાં કાઉન્ટ કરવામાં આવે કે આટલો સ્ટોક છે તે સ્ટોક અહીં આપણે ઇનપુટ કરાવવાના છે. સપોઝ હું 1,85,000 ઇનપુટ કરાવું છું. ત્યારબાદ અહીં એન્ટર આપીશ એટલે અહીં મિત્રો F2 1/4 થી 31/3 પીરિયડ આપશું. એટલે અહીં ઓપનિંગ સ્ટોક મિત્રો 1 લાખ રૂપિયા હતો. ક્લોઝિંગ સ્ટોક 1,85,000 મિત્રો જોયું આવી ગયો. ફરીથી અહીં એન્ટર આપું છું. અહીં સ્ટોક એકાઉન્ટ ઓલરેડી ઓપન છે. અહીં ઓપનિંગ સ્ટોક ઇનપુટ કરેલ છે. ક્લોઝિંગ સ્ટોક આગળ આવી અહીં 31/3 તારીખ ઇનપુટ કરાવવાની છે. અહીં સ્ટોક વધઘટ ગમે ત્યારે મિત્રો કરી શકશો. જ્યાં સુધી આપ ફાઇનલ એકાઉન્ટ ન કરો ત્યાં સુધી આપ સ્ટોક વધઘટ કરી શકશો. સપોઝ હું અહીં 1,95,000 હવે કરું છું તો અહીં 1,95,000 ઇનપુટ કરી એન્ટર આપીશ ને સેવ કરીશ. એટલે જોયું મિત્રો, અહીં ક્લોઝિંગ સ્ટોક ઓટોમેટિક અપડેટ થઈ ગયો. તો આ રીતે મિત્રો મેન્યુઅલ એકાઉન્ટ્સમાં આપની જરૂરિયાત મુજબ ક્લોઝિંગ સ્ટોક ઇનપુટ કરાવી શકો છો. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.